આજે આપણે રાજકોટ અને જામનગરનું ફેમસ વાનગી એવી તાવો ચાપડી કે પછી ઊંધિયું ચાપડી બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ચાપડી બહારથી એકદમ ક્રિસ્પી બને અને ખાવામાં બિલકુલ પણ કડક ન લાગે તે માટે અમુક ટિપ્સ સાથે ચાપડી બનાવશું, તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોવો। જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। નવી નવી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો, સાથે બેલ આઇકનને પણ જરૂરથી દબાવજો, જેથી હું જ્યારે પણ નવી રેસિપીનો વિડીયો મૂકું ત્યારે તેની નોટિફિકેશન તમને મળતી રહે। તો સૌથી પહેલાં આપણે ચાપડી સાથે ખવાતું એકદમ ચટપટું અને થોડું એવું તીખું એવું શાક બનાવશું। તો તેના માટે શાકભાજીમાં મેં અહીં 2 બટેકાને ઝીણા સમારીને લીધા છે, અડધું કેપ્સિકમ ઝીણું સમારીને લીધું છે, 1 ટમેટું ક્રશ કરીને લીધું છે, 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને લીધી છે, 100 ગ્રામ જેટલું ફ્લાવર, અડધો કપ જેટલા લીલા વટાણા, 1 રીંગણ લીધું છે ઝીણું સમારીને। હવે ઊંધિયામાં નાખવાનો મસાલો બનાવી લઈએ। તો 1 ખાયણી લીધી છે, તેમાં 8 થી 10 લસણની કળી, 1 લીલું મરચું અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, તે ખાયણીમાં એડ કરી દેશું। હવે બધી વસ્તુ સારી રીતે ખંડાઈ જાય તે માટે મીઠું નાખશું અને હવે દસ્તાની મદદથી બધી જ વસ્તુને સારી રીતે ખાંડી લેશું। આ સ્ટેપ તમે મિક્સરની જારમાં પણ કરી શકો છો, પરંતુ ખાંડીને બનાવવાથી મસાલાનો સ્વાદ વધારે સારો આવે છે। તો હવે મસાલો સારી રીતે ખંડાઈ ગયો છે, આપણે આ રીતનો મસાલો બનાવવાનો છે। હવે મેં અહીં અડધી વાટકી જેટલું ચવાણું લીધું છે શાકનો રસો ઘાટો કરવા માટે। તમે કોઈ પણ ચવાણું લઈ શકો છો અને જો ચવાણું અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ ગાંઠિયાનો ઉપયોગ પણ કરી શકો છો। હવે શાક બનાવવાનું શરૂ કરીએ। તો આપણે આ શાક એકદમ ઝડપથી અને સહેલી રીતથી બનાવશું, તો તે માટે શાક કુકરમાં બનાવશું। તો 1 કુકરને ગેસ ઉપર મૂકી દેશું। હવે કુકરમાં 3 પાવડા જેટલું તેલ નાખશું। આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે જ હોય છે, તો જ શાક ખાવાની મજા આવે છે, પરંતુ જો તમારે તેલનો ઉપયોગ વધારે ન કરવો હોય તો તેલનું પ્રમાણ ઓછું પણ લઈ શકો છો। હવે તેલને સારી રીતે ગરમ થવા દેશું। તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે। હવે ગરમ મસાલામાં મેં અહીં 1 બાદિયું અને 2 લવિંગ લીધા છે, તે તેલમાં નાખશું। તમને ભાવતા કોઈ પણ ગરમ મસાલા તમે વઘારમાં નાખી શકો છો। હવે વઘારમાં અડધી ચમચી રાઈ નાખશું અને રાઈને સારી રીતે ફૂટવા દેશું। તો રાઈ સારી રીતે ફૂટી ગઈ છે। હવે અડધી ચમચી જીરું નાખશું અને અડધી ચમચી જેટલી હિંગ નાખશું। તો વઘાર સારી રીતે થઈ ગયો છે। હવે આપણે જે ડુંગળી કટ કરીને રાખી છે તે વઘારમાં નાખશું અને ડુંગળીને તેલમાં સારી રીતે સાતળી લેશું। તો ડુંગળી સતળાઈ ગઈ છે। હવે આપણે જે બીજા શાકભાજી કટ કરીને રાખ્યા છે તે બધા જ તેલમાં એડ કરી દઈશું। મેં અહીં જે શાકભાજી લીધા છે એના સિવાય તમે લીલી ચોરી, તુવેર, વાલર, દૂધી, ગવાર આ બધા જ શાકભાજી પણ ઝીણા સમારીને તેનો પણ ઉપયોગ કરી શકો છો। જે તમારી પાસે શાકભાજી ઘરમાં અવેલેબલ હોય તે બધું જ તમે ઊંધિયામાં લઈ શકો છો। તો હવે શાકભાજી તેલમાં સારી રીતે સાતળી લેશું। તો શાકભાજી તેલમાં સારી રીતે સતળાઈ ગયા છે। હવે શાકમાં અડધી ચમચી જેટલી હળદર નાખશું અને 2 ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને બધી જ વસ્તુને સારી રીતે હલાવીને શાકભાજી સાથે બધા જ મસાલા મિક્સ કરી દેશું। હવે કુકરને ઢાંકીને 2 થી 3 મિનિટ સુધી શાકભાજીને તેલમાં ચડવા દેશું અને ગેસની ફ્લેમ ધીમી રાખવી। તો 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે શાકભાજી અધકચરા જેટલા ચડી ગયા છે। હવે એકવાર સારી રીતે હલાવી લેશું। હવે આપણે જે મસાલો ખાંડીને બનાવ્યો હતો તે એડ કરી દેશું અને મસાલાને શાકભાજી સાથે સારી રીતે મિક્સ કરી લેશું। હવે 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખશું। લાલ મરચાંનું પ્રમાણ તમને જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે લઈ લેવું। હવે અડધી ચમચી ગરમ મસાલો નાખશું। તમે કોઈ પણ ગરમ મસાલાનો ઉપયોગ કરી શકો છો। હવે મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું અને 1 મિનિટ સુધી મસાલાને શાક સાથે સારી રીતે મિક્સ કરશું। હવે શાકમાં રસો કરવા માટે 3 ગ્લાસ જેટલું પાણી નાખશું। મેં અહીં જેટલી સામગ્રી લીધી છે તેમાંથી 3 જણાને થાય એટલું શાક બનશે। જો તમારે વધારે પ્રમાણમાં શાક બનાવવું હોય તો બધી જ સામગ્રીને ડબલ કરી નાખવી।
હવે આપણે જે ચવાણું લીધું હતું તે એડ કરી દઈશું। ચવાણાનો ટેસ્ટ ઊંધિયામાં ખૂબ જ સરસ આવે છે। હવે 1 ચમચી જેટલી ખાંડ નાખશું। ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, જો તમને ખાટો મીઠો ટેસ્ટ પસંદ હોય તો જ એડ કરવી, અને ખાંડ નાખવાથી બધા જ મસાલાનો ટેસ્ટ બેલેન્સ થઈ જશે। હવે શાકને સારી રીતે ઉકળવા દેશું, પછી કુકરનું ઢાંકણ બંધ કરશું જેથી શાક ઉભરાય નહીં। તો શાક સારી રીતે ઉકળી ગયું છે। હવે કુકરનું ઢાંકણ બંધ કરી દેશું અને કુકરની 5 સીટી થવા દેશું। તો જ્યાં સુધી શાક ચડે છે ત્યાં સુધીમાં આપણે ચાપડી બનાવી લઈએ। તો ચાપડી બનાવવા માટે મેં અહીં 1 વાટકી ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવવા માટે વાપરીએ તે જ લોટ લીધો છે। સાથે 1 વાટકી ઘઉંનો કરકરો લોટ લીધો છે, જેને ભડકું પણ કહેવાય છે, જેનો ઉપયોગ આપણે લાડવા કે લાપસી ભાખરી બનાવવા માટે કરીએ છીએ। અને અડધી વાટકી રવો લીધો છે, સાથે 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે। રવો અને ચણાનો લોટ ચાપડીને એકદમ ખસ્તા બનાવે છે, જેથી ચાપડી ખાતી વખતે વધારે કડક નથી લાગતી, અને ઘરમાં મોટી ઉંમરના બા કે દાદા હોય તો તે પણ આરામથી ખાઈ શકે છે। બાઉલમાં બધા જ લોટ એડ કરી દેશું। હવે ચાપડીનો સ્વાદ વધારવા માટે 1 ચમચી સફેદ તલ નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જીરું નાખશું। જીરા અને તલનો ટેસ્ટ ચાપડીમાં ખૂબ જ સરસ આવે છે। હવે લોટમાં 2 પાવડા જેટલું તેલ નાખશું મોણ માટે, અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું, જેથી લોટમાં તેલ સારી રીતે મિક્સ થઈ જાય। તો આ રીતે લોટની મુઠ્ઠી વાળીને ચેક કરી લેવું। જો લોટ ભેગો થઈ જાય તો આપણું મોણ પરફેક્ટ છે, અને જો લોટ ભેગો ન થતો હોય તો થોડું તેલ વધારે એડ કરી દેવું। હવે લોટ બાંધી લઈએ। તો લોટ બાંધવા માટે થોડા ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે, જેથી રવો અને આપણે જે ઘઉંનો કરકરો લોટ લીધો છે તે સોફ્ટ થઈ જાય। તો થોડું ગરમ પાણી એડ કરીને લોટ બાંધી લેશું। આપણે લોટને કઠણ જ બાંધવાનો છે, વધારે ઢીલો નથી બાંધવાનો। તો આ રીતનો લોટ બાંધીને તૈયાર કરી લેશું। તો લોટ સારી રીતે બંધાઈ ગયો છે। હવે ચાપડી બનાવી લઈએ। તો હાથમાં થોડો એવો લોટ લઈને આ રીતે ચાપડી બનાવીશું। ચાપડીને થોડી એવી જાડી જ રાખશું। તો આપણી ચાપડી બની ગઈ છે। આપણે બધા જ લોટમાંથી આ જ રીતે ચાપડી બનાવીને તૈયાર કરી લેશું। તો બધી જ ચાપડી બની ગઈ છે। હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દેશું, અને તેલને સારી રીતે ગરમ થવા દેશું। તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે। હવે કઢાઈની સાઈઝ પ્રમાણે ચાપડી એડ કરીને તળી લેશું। ગેસની ફ્લેમ મીડિયમ જ રાખશું, જેથી ચાપડી અંદર સુધી સારી રીતે તળાઈ જાય અને કાચી ન રહે। તો આપણે ચાપડીને ગોલ્ડન બ્રાઉન તળવાની છે। તો બંને બાજુથી ફેરવીને ચાપડીને સારી રીતે તળી લેશું। તો ચાપડીનો કલર બદલાઈ ગયો છે અને ચાપડી સારી રીતે તળાઈ પણ ગઈ છે। હવે ચાપડીને બહાર કાઢી લેશું। તો બધી જ ચાપડી આ જ રીતે તળીને તૈયાર કરી લેશું। તો બધી જ ચાપડી તળાઈ ગઈ છે। હવે શાક જોઈ લઈએ। તો કુકરની સીટી થઈ જાય પછી કુકરને તરત ન ખોલવું, કુકરની બધી જ હવા નીકળી જાય પછી કુકરને ખોલવું, જેથી શાકભાજી સારી રીતે ચડી જાય। તો તમે જોઈ શકો છો કે શાક બનીને તૈયાર થઈ ગયું છે, અને શાકનો કલર પણ ખૂબ જ સારો આવ્યો છે। હવે અડધા લીંબુનો રસ એડ કરી દેશું। આ સમયે શાકની એટલી સરસ સુગંધ આવે છે કે ભૂખ લાગી જાય। જો શાકનો રસો વધારે ઘાટો લાગતો હોય તો થોડું એવું પાણી એડ કરીને રસો પાતળો કરી દેવું। આ શાક જો રસાદાર હોય તો જ તે ચાપડી સાથે ખાવાની મજા આવે છે। અને ધાણા ભાજી નાખી દેશું। તો આપણું એકદમ તીખું તમતમતું અને ચટાકેદાર શાક બનીને તૈયાર થઈ ગયું છે, અને ગરમ ગરમ ચાપડી પણ બની ગઈ છે। હવે થાળી પીરસી લઈએ। તો પાપડ, ડુંગળી અને છાશ સાથે ઊંધિયું ચાપડી ખાવાની ખૂબ જ મજા આવે છે। તો થાળી પીરસાઈ ગઈ છે અને જમવા માટે તૈયાર છે। તો એકવાર આ શાક ચાપડી મારી રેસીપી સાથે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે અને તમારી પાસે વારંવાર બનાવડાવશે। અને જ્યારે તમે મારી રીતથી શાક ચાપડી બનાવો ત્યારે મને કમેન્ટ કરી જરૂર જણાવજો કે તમારી શાક ચાપડી ટેસ્ટમાં કેવી બની। સાથે મારી રેસીપીમાં કંઈ પણ ભૂલ જણાય તો તે પણ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા।
ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.